नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है आपनु अमारी यूट्यूब चैनल में। आज अपने धोरण 10 विषय है आपणो गुजराती, जेमा गाला असाइनमेंट है एना प्रश्नपत्र 3 नो विभाग सी है एनु सॉल्यूशन जोवाना छे। जो अगाउना सॉल्यूशन तमे ना जोया होय तो नीचे आपेला डिस्क्रिप्शन बॉक्स में एनी लिंक आपेली छे, अने निबंध अने अर्थविस्तार छे ए पण रजू करेला छे, तो तमे ए लिंक परथी जोई शको छो। तो शुरू करीए छे आपणे विभाग सी, जेमा छे माग्या प्रमाणे उत्तर लखो, नीचेना शब्दोनी साची जोड़नी शोधीने लखो। दीप्तिवंत छे एनी साची जोड़नी तमने नीचे अंडरलाइन करेली छे आवशे, प्रशंसानी छे छेल्ले तमने कौंसमां त्रीजो ऑप्शन छे आवशे। बीजो छे श्रद्ध वत्ता धा शब्दनी साची संधि जोड़ो, तो ए थशे श्रद्धा, जे बीजे आपेलू छे नंबर ए। मानव भक्षी शब्दनो समास ओळखावो, तो जवाब आवशे उपद। हवे छे योग्य जोड़का जोड़ो, तमने अ अने ब मां, अ मां तमने रचनाओ आपेली छे अने ब मां वाक्यो आपेला छे जेने जोड़वाना छे। कर्तरी रचना छे ए तमारा माटे आवशे बीजा नंबरनो। श्रीमदे राजकोट मां अंग्रेजीनो अभ्यास शुरू करेलो छे, अने कर्मनी रचना छे ए पहेलो आवशे, गांधीजीथी तेमना अनुरागी थवायुं। एना पछी पांचमो छे आपणी बबली ज पगली जाणे, हवे ज्यारे जाणे होय रखे होय शके होय तो त्यारे जे अलंकार छे कयो आवशे, उत्प्रेक्षा आवशे। छठो छे अभण शब्दमां कयो प्रत्यय रहेलो छे, बरोबर छे तो भण शब्द छे ए मेन छे, बरोबर एनथी पहले अप्रत्यय लागेलो छे एटले पूर्व प्रत्यय रहेलो छे। सातमो छे नीचेना शब्दोना समानार्थी शब्दो शोधीने लखो, संमति तो मंजूरी, संदेवो तो संदेशो थशे। आठमो छे उपदेश संज्ञा छे एनो आपेला विकल्पोमांथी साचो प्रकार लखो, तो ए थशे भाववाचक। नवमो छे नीचेना रूढ़िप्रयोगनो अर्थ आपो, गज गज छाती फूलवी एटले खूब ज आनंदित थवुं, જ્યારે પણ ધાર્યું કામ થઈ જાય ત્યારે એવું લાગે કે છાતી ગજગજ ફૂલી રહી છે। દસમો છે નીચે આપેલા કહેવતનો અર્થ લખો, પાણી પહેલા પાળ બાંધવી એટલે આગમચેતી વાપરવી। એના પછી અગિયારમો છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, ખેતરની ચોમેર ખેડ્યા વિનાની છોડાતી પટ્ટી જ્યાં ઘાસ ઉગે છે એને સેઢો કહેવામાં આવે છે। એના પછીનું છે નીચેના શબ્દનો વિરોધી શબ્દ લખવાનો છે, પ્રત્યક્ષ એનો વિરોધી થશે પરોક્ષ। હવે આ બે શબ્દો તમને આપેલા છે એનો જોડણી ભેદ ના લીધે અર્થભેદ, જન્મોત્રી અને જમનોત્રી, હવે મ અને ન આગળ પાછળ કરેલા છે તો અર્થભેદ કેટલો અલગ થાય છે, તો જન્મોત્રી એટલે જન્મ પત્રિકા અને જમનોત્રી એટલે જમના નદીનું જે મૂળ સ્થાન છે ને એ થશે। એના પછી તમને આપેલું છે નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, હવે મૌર્ય છે તો એનું શિષ્ટ રૂપ છે એ પહેલા થશે। પંદરમો છે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને એનો પ્રકાર લખો, હું શોષણખોર છું તો શોષણખોર વિશેષક છે વિશેષણ છે અને એનો પ્રકાર થશે ગુણવાચક વિશેષણ। એના પછી સોળમો છે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને એનો પ્રકાર લખો, કાળુની આંખમાંથી ડબડબ આંસુ શરી પડ્યા, હવે ડબડબ છે એ ક્રિયા વિશેષણ છે અને પ્રકાર છે એનો રીતવાચક। સત્તરમો છે સ્મૃતિ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો, તો સ મ પ્લસ રુ પ્લસ ત પ્લસ ઈ, હવે આ શ મ અને ત છે ખોડો આવશે। અઢારમો છે નીચેના વાક્યની ભાવે વાક્ય રચના બનાવો, દીદી અહીં નહીં આવે તો દીદી થી અહીં નહીં અવાય। એના પછી ઓગણીસમો છે નીચેની પંક્તિનો છંદ ઓળખાવો, ભમ્યો તીર્થે તીર્થે ધરી ઉર મનીષા દર્શની, તો એ તમારો છંદ છે શિખરેણી। વીસમો છે હરિગીત છંદનું બંધારણ જણાવો, તો માત્રા હવે બંધારણમાં માત્રા દરેક ચરણમાં 14, ચરણ થશે 4 અને તાલ 14મી અને છેલ્લી માત્રાએ આવશે। તો જો તમે ગ્રામરના વિડીયો પણ જોવા માંગતા હો તો નીચે આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપેલી છે, તો તમે જરૂરથી સોલ્વ કરી શકો છો।
सो विश यू ऑल द बेस्ट, लाइक, शेयर एंड सब्सक्राइब. बाय बाय.